જગદંબા તું જોગણી અન માડી જપીએ બિહારો અખંડ માડી તારા દીવા રે માતાજી પ્રગટે સરસ્વતી માં સ્વર દીદીઓ સરસ્વતી સ્વરી આપજો મતી આપજો વેરા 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 આજ રાકામય મારા તમે યુગે સરકારના આંગણે ભેગા થયા છે અને આ મેળાની માલિકા મારી ચૌહાણની ગાડી ગાત્રાને યાદ કરવી છે. મુહૂર્ત કરવા દો, મને ખબર છે મુહૂર્ત કરવા દો. આનંદ કરવો છે, આનંદનો મેળો છે. પણ સાહેબ આ વટીની સરકારના માંડવાની માલિકા મનખા ભેગા થયા છે તો એક પેલા મારા મામા દેવની જય જયકાર કરી પછી આ માંડવાની શરૂઆત કરવી છે. હા, એટલે નાના મોટા મિત્રો વડીલો બધા ભાઈઓ બહેનો બધા બે હાથ અદર કરી નાખો. જ્યાં લગી મારો અવાજ જાય છે બે હાથ અદર કરીને હૃદયના ભાવથી જય બોલવાની છે બધાય. અને હાચા ભાવથી બોલજો. ભલા ભલા રોગ માયા ભલું કહેશે, મારી વડીલી સરકાર ભલું કહેશે. બાપો હા કેવી જય બોલીએ મામા.
ચોહાના 5 પેઢીના વડવાએ કદાચ ધુવાણા દીધા હોય ને ધુમેલિયાના અને મારું ચોહાણનું 6 મહિનાનું છોકરું કદાચ અડધી રાતે યાદ કરે અને 5 પેઢીના વડવાનો ધુવાણો લઈ ગઈ હોય અને જો એને હરામનો ગીરો હોય અને અડધી રાતે જો કદાચ મારા ચોહાણ મારો બાપો યાદ કરે નો આવી જાય ને તો મારા જીતા ભુવાની લગે મારી સાસુ હોય નહીં મારી સાસુ હોય નહીં. આ મારા ભાવલા ગાડા
ગાદની સાંભળ નારી મારી સામુંડી એ મારા જીતિયા ભુવા દુનિયાની માલિકા મારો બનીને આવ્યો જા દીકરા અને મારી સોહાની વસ્તીની આંખમાં જો આ હુડું આવવા દઉં ને તેથી તો માંજે તારી સામુંડી ક્યાં કા મંત્ર દીદી બાબા દીદી બાબા દીદી બાબા ઓખેન ગાંડી તારે મોડિયા ભાંગા દિલ્હી ના દેતો કમાડ મારી જગતમાં નારી રંડાઈ નરનો રંડાઈ મારો મૂડવો મને મારો ઓખો જોને રંડાઈ અને તેથી મારી ઓખાની ગાંડી કેવા માંડી હે મારા દીકરા એ મારા મૂડું માને ધરતી માથે કૌલી ગાનું રૂપ ધારણ કરીને કદાચ આવી ઓખાની ધરતીમાં મગ માંડું અને તલવાર જો એની માની પા ઘટવા દઉં ને તેની તો આજે મારી ચોહાની ગાંડી ગાત્રા નહોતી આવી અને તેથી એ મારી ગાંડી ગતરા ને તારી લીલાયું યપાર મારી લીલાયું યપાર જવાનું કરે તારા જુદી રે આ મારી ગોજવાલી ગાંડી આ સોહાની ગાંડી તારો માલ રેડો ચરે વણ વગડાની માલિપા પછી વીસી કુસીને નાગ એને હરપ નો ડખે મેળવી આ મેરડીનો માલ કેતા બુટીઓ બોપડો શિફની માલિપા રેડો ચરતો હોય નાગ હામો મળે એટલે એનો મારક બદલે કાતો મેરડીનો માલ આને ડંખ નો મરાય વીસી હામો મળે એટલે એનો મારક બદલી નાખે કાતો મેરડીનો માલ આને ડંખ નો મરાય અને ભૂલે ચૂકે કોઈ કાળા માથાનો માનવી એને કાપીને ખાઈ જવાની વાત તો નોખી પણ મારી મેરડીનો માલ સીમમાં રખડતો હોય કોઈ કાળા માથાનો માનવી એનો કાન ચાલે અને લેણા તો લઉં પણ જો અલેણામાં ઊભી ન રહી જાવ તો સોહાની મેરડી રોટી બાબા સોહાની મેરડી રોટી બાબા
જીના સંતારો આગે આગે આ મેલડી આ મેલડી સ્ટુડિયો લાઈવ આ કિશન સ્ટુડિયો લાઈવ આપો બાપો તારે જીતવા પછી તારે મરવું દાદા જવા મારા સોહાનનો સુરવીર આવ્યા હોય ઘોડાની એના હાથે વન બગડાની જેદી હલ બાંધીને હથિયાર યાદી ફોજમાં પછી જીતવા તારે મરવા એક જ વાર કદાચ આજે મારા ચૌહાણના મઢમાં હુરો પૂરો થઈને બેઠો હોય છે ને તો એના હકના કરાદા નહીં જવા દે મારી ચૌહાણની બેન દીકરી સામે કોઈ નજર માંડી હે અને દર્દી માથે હાથમાં કાતુકી તલવાર અને એક ઘા મારું જો હિતાવી કટકા નોખા નો કરું તો ચૌહાણનો સુરવીર નો તો
ઉતારા દેતા ખીલા ઉપાડે એવા મારો સુરવીર ને મીડા ઉતારા વયલી એ મારી પહાડની વસ્તી ધરતી માથે આજ મારા લીટિયા મારા કેડે હલો ધરતી માથે કદાચ મારી ચૌહાણની વસ્તી કદાચ આડા માર્ગે જાય અને પાવડા જાલીને પાસાનો વારું ને તેથી આજે મારી ચૌહાણના સુરવીરને ખોટ લાગ્યો દાદી દાદી જીવાયું દાદા તને ઘણી જીવાયું એ મારા રણના રાહોલિયા અલ દાદી બોલાયું ધન્યવાદ.